મને જોન પ્રેમ ને વાચો હોત તો અને આખું જગત જોગી થઈ જા પછી અલગી હિમાલય જા એ ભગવાન પેરીને ભૂદરા પ્રેમ ને વાચા હોત તો આખું જગત જોગી થઈ જાત પછી હલકી હિમાલય જાત હવ ભગવાન પેરીને ભૂદરા પ્રેમ તણા પુરાણ કોઈ વ્યાસથી નો વંચાણા એ તો લોહીથી લખાણા એને કોઈ ભેદું જાણે ભૂદરા છેડે વિટાળેલ સુલખણું એક રતન ચારણનું હતું જોજન હતાજી છેડે વિટાળેલ સુલખણું એક રતન ચારણ ને હતું પાદર ગુમાવ્યું વરહા ને નદીમાં નાણ્યું હતું ફટકી ગયા ભેજા ફરેલ ગરવાજ પ્રેમે ન ગણી તો પ્રેમ ભી ના પરખ જો તળ કથા વો ધરતી ગણી ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડની ધરતી છે એ પોતાના હૈયામાં ત્યાગના સમર્પણના નીતિના ધર્મના અમીરાતના ખાનદાનીના અને પ્રેમના સમર્પણના પ્રસંગો લઈ અને હંગરીને બેઠી છે આ દેશના દાતારો એવા આ દેશના સુરવીરો એવા આ દેશની સતીઓ એવી અને આ દેશના પ્રેમીઓ પણ એવા દુકાળ ઉતારવા ગયેલો ચારણ એ આપમાં રીંછડીઓ રમવા માંડીને પોતાનો ફોરઠ દેશ યાદ આવ્યો પોતાના મલકમાં ભાદર નદીના કાંઠે આવી અને ચારણ જોડલું છે નદીમાં ઉભું છે ભાદરના બોળા નીર છે અને પોતાની ભેહું છે મેયું છે એ ભાદરના નીરમાં હેલારા રહેવા માંડી છે ચારણને બોલાવીને એટલું કીધું ચારણ આ ગામ પોરાવાળા દરબારમાં હું દરબારમાં જાઉં ત્યાં સુધી તું નદીમાં ઉભી રહેજો પણ જોજે હો ચારણ અજાણો મલક છે અજાણી ધરતી છે તું અહીંથી આગી પાછી ન જાતી હો તું અહીંથી જઈશ તો હું તને ગોતી ક્યાં એ નદીની ભેકડો ચડતો ચડતો ચારણ છેલ્લી વાર ચારણને કહેતો ગયો ચારણ જોજે હો ત્યાંથી ડગલું ન ફરતી ને તો તને મારા ગળાના હમ છે એક વાર બે વાર અને ત્રણ વાર ચારણ કહેતો ગયો તને મારા ગળાના હમ છે જો તું ત્યાંથી ડગલું ફરતો અને પોરહાવાળાના દરબારમાં આવ્યો ડાયરો જામ્યો છે અને ચારણે દોહો લલકાર્યો કે અમે જાઉં છે એટલા ઝાડા ને મને વાળા દો વતન પણ તો ગમે ગાણીએ ગુચાળા એ ગજ પાથર તમાણે પરહાવાળા બાપ એક ઝૂંપડું વાળી એકા એટલી જગ્યા થઈ દે તારા ગુણગાન જિંદગી જીવી ત્યાં સુધી ગાઈશ અરે આપ્યું કવિરાજ ખોરમાં જેટલું વળાય એટલું વાળી લેજો પણ 8 મહિનો ધરતીને ખોળે મહેમાન થયો છે કંઈક ડાયરાને ફોન કરાવો ક્યાંક ડાયરાને મોજ કરાવો અને કહુમાની અંજળી લઈ અને ચારણને પોરાવાળા દરબાર પાવા માટે ઉભા થયા ના બાપ મેં નાડી નથી દીધું હું કહું અરે મને વહમું લાગે અરે દૂધમલિયાને વહમાં તે લાગતા હશે લ્યો ગઢવી લ્યો એક કહુંબાની અંજળી બીજી કહુંબાની અંજળી ને ત્રીજી કહુંબાની અંજળી પણ ત્યાં તો ચારણને મોજના તોરા ભેગા છૂટવા ભાઈ હા કવિરાજ હવે લડાવો એ લાખોના પાલનહારને બિરદાવો એ ધરતીના માનીતાને અને ચારણે છંદ છેડ્યો ભાઈ પણ કોટાઈ માર કણક યોન માલ થડક સોન માટ પણ વરકારી રેત પ્રણવા એ બોલો રોજ માસ નસાટ કા ગુંબી લુંબી
दिगंबर बदल बेवल जोवलिए महलार में हलिए लाट गलिए नीर चले न चले नलिया गंद्रगाज गंद्रगाज करें धर्म पर नैया स्वर्ग परिया अजमाल न तू तण कुंवर गालन सोई तणी रथ संभरिया मन सोई तणी रथ संभरिया ચારણ ગાંડો થઈને ડાયરાની માલપા દોહાને છન લલકારે છે અને નદીમાં પૂર આવ્યું. નદીની વચ્ચોવચ્ચ ઉભેલી ચારણને ગામના માણસોએ આકલા કર્યા કે હે ભાઈ, ભાદરમાં પૂર આવે છે, ઠેકીને તું ભેકડ ચડી જાય ને તો પૂર તને તાણી જશે. પણ પ્રેમ કોને કહેવાય મિત્રો? નદીમાં ઉભેલી લોબડી ઓઢેલી એ ચારણની દીકરી એટલું બોલી કે હવે મારાથી ડગલું નહીં ભરી ગાય. અરે ભાઈ ગાંડીસામાં તું નદીની ભેકડ ચડી જાય ને તો હમણાં તને પૂર તાણી જશે. તો કે ના, મારાથી હવે ડગલું ન ભરાય. કેમ આમ કહીને એ ગયા આવું હબ ઘડિયા. મારો ધણી મને ગળાના હમ થઈ ગયો છે, ગળાના હાથ ફેરવીને ગયો છે. એમ કહીને એ ગયા આવું હબ ઘડિયા. હવે મારા સ્વામીના સોગંદ તરણા મારે પગ નેવળ પડ્યા. હવે મારાથી નો ડગલું ભરાય. કાળ આવતો હોય તો ભલે આવે. અને ચારણ નદીમાં તણાઈ ગઈ અને એની વાહે ચારણ પાગલ બની ગયો. યુદ્ધમાં જાય છે. પરિણામે હજી 10 દિવસ નથી થયા. રાજપૂતને એમ કહે છે, ક્યારે આવશો તમે પાછા કેદી આવશો? અરે ક્ષત્રિયાણી, હું તો મોતના માંડવે માલવા માટે જાઉં છું. ગણજો ગોરી પીપળિયાના પાન, અમે એટલા દાડે આવશું. હાલતા હાલતા રાજપૂત એટલો બોલ્યો, તમારે પરમાર સૈયર હવે રેજો તમે આપણા રજવાડાની એ રીત ગોરલ રેજો તમે એ આપણા ગઢવાડાની એજો ને રીત રે મારા પહોંચજો રે તો પાછા લો એક માણા પહોંચજો રેશે તો પાછા લો. રાજપૂત બાદશાહની નોકરીએ રણભૂમિમાં વયો ગયો છે. 1 દી 2 દી 5 દી 15 દી વર્ષોના વાણા વાઈ ગયા. મોટા મહેલમાં ઉભેલી રાજપૂતાણી નથી નણંદ, નથી જેઠ, નથી જેઠાણી, અને ઊભી ઊભી ગીત ગાય છે પોતાના પિયુની રાહ જોતી જોતી. અમારે નથી રે દિયરિયો ઘરમાં લાડકો રેલો. હવે નથી મારે એ જેઠાણી કે જેઠ રે ગાવડા. એ મંદિરમાં હું તો એકલી રેલો. અને હવે પાછી મારે મૈયરિયાની એ લાંબી છે જોને વાટ રે મારે પિયરિયાની એ લાંબી છે એ જોને વાટ રે હું ગાવડા. મંદિરમાં સાજબ એકલી લો. મને બળવા માટે મારા માવતર પણ નથી આવતા. આ નાવે રે એ બંધુડો નાવે બેનડી લો.
હવે નિહાકો આવે છે એ મારી એકલી નો ગાધાર રે મને નિહાકો આવે એ એકલી નો ગાધાર રે રે ગામડા મંદિરમાં હું તો એકલી રહો. બાદશાહની ચાકરીએ રણ મેદાનમાં ગયેલો રાજપૂત છે એ ત્યાં રોકાઈ ગયો છે. એક રૂપાળી નવયૌવનાના પ્રેમમાં રાજપૂત પડી ગયો. પોતે ભૂલી ગયો કે પોતાની પત્નીને ગામડામાં એકલી મૂકીને આવ્યો છે. મારી વગરની દુઃખના દાડા કેમ પસાર કરતી હશે. હયાની માલભાઈ એમ કહેવાય કે આ બાજુ રાજપૂતાણી વિચાર કરે છે કે સોના લઈને પીયું ગયે અને મારો સૂનો કરી ગયો દેશ. હવે સોનું લઈને પીયું આવશે ત્યાં તો મારા રૂપલા હો જાશે કેશ. રાજપૂત ભૂલી ગયો છે. રૂપની પાછળ પાગલ બનેલો પોતાની પરિણીતાને ભૂલી બેઠેલો રાજપૂત એમાં એક દિવસ એને એનો દેશ યાદ આવ્યો, એને એની પરણેતર યાદ આવી, એને ક્ષત્રિયાણી યાદ આવી, રાજપૂતાણી યાદ આવી. ઘોડાની માથે સવારી કરી ભાઈ. 12 વર્ષોના વાણા રણ ખેલનતા વાયા વોહમી વેરણ રાતલડી અને તરફડતી આકાયા. લાખ શત્રુને ખાયા ખળા કર્યા શમશીરે પણ આજ પહેલા પ્રભાત અને પહેલે પ્રહરે ભય નહીં લગી રે. હાલો ભેરું ઘોડાની માથે સામાન માંડો અને પોતાના દેશની મને રાજપૂત આવવા માટે નીકળ્યો. આયા રાહ જોઈ અને જિંદગીના છેલ્લા શ્વાસ ક્ષત્રિયના હાલે છે. પંથ કાપતો દડમજલ કરતો રાજપૂત છે. ક્યારે મારું ઘર આવે, ક્યારે મારી ક્ષત્રિયાણી આવે, ક્યારે હું મારી પ્રીતમાને મળું. એ દેખાય મારું ગોકુળ ગામ, એ દેખાય મારી ડેલી. સૈયર સાથે ઊભી હશે કે પછી ઊભી હશે અકેલી. શહેરીઓ અરે મોજ કરતી હશે, હાથ તાળીઓ લેતી હશે, ગીત ગાતી હશે, શ્રૃંગાર કરતી હશે, એકલી ઊભી ઊભી નેજવા કરી મારી રાહ જોતી હશે. એ દેખાય મારું ગોકુળ ગામ, ઓ દેખાય મારી ડેલી. શહેર સાથે ઊભી હશે કે પછી ઊભી હશે અકેલી. રાહ જોતા ક્ષત્રિયના હૈયામાંથી પ્રાણ નીકળી ગયો. આડોશ પાડોશના માણસો અવલ મંજિલે ક્ષત્રિયાણીને લઈ જવા માટે આવ્યા છે. ઝાડ ચિતા હળગે છે. એ ચિતાને હળગતી જોઈ ગામના પાદરમાં રાજપૂત દાખલ થયો. એટલે કોકે પૂછ્યું કે ભાઈ ક્યાંથી આવો છો? કારણ કે ગામના માણસો પણ એને અણહાર ભૂલી ગયા હતા. જુવાને કીધું કે આ ચિતા કોની હળગે છે? તો કે અમારા ગામનો એક જુવાન બાદશાહની નોકરી કરવા માટે પરદેશ ગયો હતો. 12 વર્ષ સુધી રાજપૂતાણીએ રાહ જોઈ પણ પાછો ન આવ્યો ને એના વિજોગમાં આજ રાજપૂતાણીએ પ્રાણ તજી દીધા. પણ ત્યાં તો ઘોડાનું પલાણ છાંડી દીધું. પોતાની પ્રીતમાની રાખને માથે ચડાવવા માટે જીવતા તો મિલન નથી. હલો હૈડા જીરાણ મેં સેણાને કરીએ સાદ. મીટી છે મીટી મિલ ગઈ તોય એના હોંકારા દેશે હાડ. હલો હૈડા જીરાણ મેં આપણે સેણાને કરીએ સાદ. ભલે એની મીટી છે મીટી મિલ ગઈ તો એના હોંકારા દેશે હાડ. પોતાની પ્રીતમાની રાખને માથા પર ચડાવવા રાજપૂત જ્યાં જાય ત્યાં તો પવનનો ઝોલો આવ્યો અને બળેલા રાજપૂતાણીના મૃત શરીરની રાખ છે એ રાજપૂતના હોઠે લાગી ગઈ. કંઠ મસાણે કળકળે કે હવે તો મારે રાખું જ જોવી રહી. પણ ત્યાં તો ભરેરી ભેળી થઈ તો વળગી હોઠે વિઠલા. કંઠ મસાણે કળકળે હવે મારે રાખું જ જોવી રહી.
પણ ત્યાં તો ભરેરીને ભેળી થઈ પછી વળગી હોઠે વીટલા પ્રેમ એનું નામ કહેવાય કે મર્યા પછી પંચમહાભૂતમાં મળી ગયા પછી એ રાજપૂતણાના દેહની રાખ છે એ પોતાના પિયુના હોઠને ચૂમતી હોય એનું નામ પ્રેમ કહેવાય. એમના પત્ની લેલાદેની હારે એમને એટલો બધો પ્રેમ હતો કે જ્યારે લેલાદે ગુજરી ગયા અને પીઠલ રાઠોડ શમશાન ભૂમિમાં આવ્યા અને પોતાના લેલાદેના શરીરને હળગતું જોયું અને પીઠલ રાઠોડે શમશાન ભૂમિમાં પ્રતિજ્ઞા કરી, અગ્નિને સંબોધી અને એણે એમ કીધું કે મેં દેખ્યો અને થે જારીયો મૂંજી લેલા કેરો હડ. અગ્નિ, હું જોતો તો અને તે મારી લેલાના શરીરને હળગાવી દીધું. મેં દેખ્યો થે જારીયો લેલા કેરો હડ. હવે થારો રાંધો ના જમા ફેટ ગોજારા અગન. હું પ્રતિજ્ઞા પીઠલ રાઠોડ કરું છું કે મારી પ્રિયતમાના દેહને સળગાવી દેનાર અગ્નિ ઉપર રાંધેલું હું કોઈ દી નહીં જમું. અને પૃથ્વીરાજ રાઠોડ જીવ્યા ત્યાં સુધી કાચું ખાઈને જીવ્યા, કોઈ દી એને ચડેલો ખોરાક, અગ્નિ પર ચડેલો ખોરાક ખાધો નહીં.